Hello, how are you with students? I hope you are doing well and fine well. લાસ્ટ વિડિયો લેક્ચરમાં આપણે ભણ્યા હતા કે નિવસન તંત્ર અને આપણો પર્યાવરણ શું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ પર્યાવરણ વિશે જાણ્યા બાદ હવે આપણે જોઈએ કે તેના અંદર કયા કયા સજીવો આવે છે, મીન્સ કે કયા કયા લોકો તેની અંદર સંકળાયેલા છે. તો ચાલો આપણે આ વિડિયો લેક્ચરની અંદર આપણે નિવસન તંત્રના અમુક ઘટકો કે કહેતા કે કેવા સજીવો એની અંદર રહેલા છે તેના વિશે જાણીએ. ચાલો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્વેશ્ચન છે કે નિવસન તંત્રના ઘટકો સમજાવો અને તેના કાર્યના આધારે તેમના પ્રકાર પણ સમજાવો. તો નિવસન તંત્ર એટલે આપણે સમજ્યા હતા કે જ્યાં સજીવો વસવાટ કરે તે તંત્ર, તેના દ્વારા જે તંત્ર બને તેને નિવસન તંત્ર કહેવાય. તો નિવસન તંત્રના બે પ્રકાર છે, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. બહુ સરળ છે. જૈવિક ઘટકો એટલે શું? તો બધા જ નિર્જીવ ઘટકો તેની અંદર આવે. નિર્જીવ વસ્તુ જે પણ હશે તે દરેક વસ્તુ અજૈવિક ઘટકોમાં ગણી શકીશું. તો અજૈવિક ઘટકો કયા કયા? તો ભૌતિક ઘટકોની અંદર સમાવેશ થાય છે તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, ખનિજ દ્રવ્યો. આ દરેક વસ્તુ અજૈવિક ઘટકો સાથે સંકળાયેલી છે. એટલે કે આપણે આ તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ અને ખનિજ દ્રવ્યો દરેક વસ્તુ અજૈવિક ઘટકો કહી શકીએ કે જેના દ્વારા આપણે જે જીવસૃષ્ટિ જીવિત રહેલી છે. ત્યારબાદ આવે છે જૈવિક ઘટકો. તો તેની અંદર જૈવિક ઘટકો એટલે બધા જ સજીવોનો અંદર સમાવેશ થાય. શું યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો? અજૈવિક ઘટકોમાં નિર્જીવ વસ્તુ આવશે અને અજૈવિક ઘટકોમાં બધા જ સજીવોનો સમાવેશ થાય છે. તો સજીવોમાં તેમની ખોરાક અને પોષણ મેળવવાની પદ્ધતિના આધારે, એટલે કે જૈવિક ઘટકો એકબીજાની ઉપર, આપણે પણ આપણા ઘરની અંદર આપણા મમ્મી કે બહેનની ઉપર જ આપણે ડિપેન્ડ હોઈએ કે રસોઈ માટે તે બનાવી આપે તો જ આપણે ખાતા હોઈએ છીએ અથવા તો નાસ્તો લાવતા હોઈએ. એટલે મતલબ કે આપણે પણ ડિપેન્ડિંગ છીએ કોઈ વસ્તુ કે કોઈ વ્યક્તિ ઉપર. એવી જ રીતે કે આહાર જે આપણે ખાઈએ છીએ, જે ખાવાની વસ્તુઓ છે તે દરેક ઉપર આપણે કંઈક ને કંઈક ડિપેન્ડ રહેલા છીએ, ક્યાંક ને ક્યાંક આધારિત રહેલા છીએ. તો તે સજીવોને તેમની ખોરાક અને પોષણ, એટલે કે આપણે જે પણ વસ્તુ ખાવી પીવાની હોય તે દરેક ઉપર આપણે આધારિત રાખીએ છીએ. તેમાં આવશે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો. 3 પ્રકાર આવશે વિદ્યાર્થી મિત્રો તેમના કાર્યના આધારે: ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો. તો વિદ્યાર્થી મિત્રો, ઉપભોગી કોણ છે, ઉત્પાદકો કોણ છે અને વિઘટકો કોણ છે તે પણ આપણે સમજીએ. તો આ બધું તમને દેખાતું હશે કે ઉત્પાદકો. તો ઉત્પાદકો એટલે કે સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પદાર્થોનું શર્કરા કે સ્ટાર્ચના જેવા કાર્બનિક પદાર્થોનું સંયોજનનું નિર્માણ કરે છે. એટલે કે જે વસ્તુ ખોરાક બનાવતા હોય, જે સજીવો ખોરાક બનાવીને આપતા હોય તે ઉત્પાદન કરે છે. તે ખોરાકનું શું કરે છે? ઉત્પાદન કરે છે. તો તે કહી શકીએ કે તે ઉત્પાદકો છે. એની અંદર પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, લીલ અને વનસ્પતિ. તમે જાણતા જ હશો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા વખતથી ભણતા જ આવ્યા છો કે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે અને પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં બનાવતા હોય છે. તો એ પ્રકાશ સંશ્લેષણની ઘટના જે થાય છે તે પોતે ખોરાક જાતે ઉત્પાદન કરે છે, પોતાના દરેક ભાગ સુધી પોતાના ખોરાકનું વહન પણ કરે છે. તો એ જ વસ્તુ અહીંયા ઉત્પાદકોમાં છે. ત્યારબાદ આવે છે ઉપભોગી. ઉપભોગી એટલે કે જે બનાવેલું હોય તે જમે. મીન્સ કે આપણે બી ઘરની અંદર જે પણ વસ્તુ બનાવેલી હોય તે આપણે ખાઈએ એટલે આપણે ઉપભોગી છીએ. તેનો મતલબ કે ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા, એટલે કે બનાવેલું જે ખોરાક હોય, જેના દ્વારા બનાવેલા હોય ખોરાકને, તે જેના દ્વારા ખાવામાં આવે, તો તે દરેક ખોરાક પર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આધારિત હોય તેને ઉપભોગી કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉપભોગી કોને કહીશું? કે જે ઉત્પાદકો જે હશે તેના દ્વારા જે ખોરાક બનેલો હશે તે જે આપણે ખાઈશું તેને આપણે કહીશું ઉપભોગી. બરાબર? ઉપભોગી કયા છે? તો ઉદાહરણ તરીકે ક્લોરોફિલ વિહીન અને વિષમપોષી સજીવો, કે જે સજીવો પોતાના ઉપર આધારિત રહેતા નથી, તે બીજા ઉપર આધાર રાખે છે. કોઈક બનાવીને આપે તો એ તે ખાય છે અને એ રીતે તેને ઉપભોગી કહીશું. ઉપભોગી સજીવોના અમુક પ્રકાર છે. વિદ્યાર્થી મિત્રો, તમને સ્ક્રીન ઉપર એક ચાર્ટ દેખાતો હશે. તે ચાર્ટની અંદર 4 કક્ષા આપેલી છે. 4 કક્ષામાં પહેલી કક્ષા છે તૃણાહારી, માંસાહારી, સર્વાહારી અને પરોપજીવી. 4 કક્ષા રહી છે. તૃણાહારી એટલે કે ઘાસની રીતે ઘાસ ખાતા હોય તેવા સજીવો, કે જે ગાય, ભેંસ, બળદ કે બકરી, આ બધા જેટલા પણ સજીવો છે, જેટલે બી પ્રાણીઓ છે એ બધા ઘાસ ખાતા હોય છે. તો ઘાસ ખાતા હોય તેને પ્રથમ કક્ષાના પ્રાણીઓ પ્રથમ કક્ષાના ઉપભોગી કહીશું અને તેની અંદર ઉદાહરણ છે ગાય અને હરણ. માંસાહારી સજીવો. માંસાહારી એટલે તમને તરત જ મગજની અંદર ક્લિક થઈ ગયું હશે કે સિંહ હોય, ચિત્તો હોય કે જંગલના રહેલા ગમે તે પ્રાણીઓ હોય તે બધા કેવા હશે? માંસાહારી. માંસાહારીના આધારે આપણે કહીશું માંસાહારીની અંદર 2 પ્રકાર છે. એક એવા કે દ્વિતીય અને તૃતીય. 2 પ્રકારના ઉપભોગી અંદર એની અંદર સમાવેશ કરેલા છે. દ્વિતીયની અંદર એવા હોય કે જે ઘાસ ખાતા હોય તેને
જે ઘાસ ખાનારા પ્રાણીઓ હશે તેના ઉપર એ લોકો આધારિત હશે, અને એક એવા હશે કે જે ઘાસ ખાતા તથા કોઈ પણ પશુ પક્ષીને ખાઈ શકે તેવા પ્રાણીઓ કે જેને આપણે માંસાહારી પ્રાણીને કહીશું, અને તેને તૃતીય પ્રકારના ઉપભોગી કહેવામાં આવે છે. ત્યારબાદ આવે સર્વાહારી. સર્વાહારીની અંદર આવશે કે જે ઘાસ પણ ખાતા હોય અને માંસ પણ ખાતા હોય તેવા બંને પ્રકારના સજીવોનો સમાવેશ સર્વાહારીમાં થાય. તો તેવા કોણ છે? તો કે મનુષ્ય અને વંદો. ઘણા લોકો નોનવેજ ખાતા હોય છે, ઘણા લોકો વેજીટેરિયન ખાતા હોય છે, તો બંને લોકો આપણે સર્વાહારી કક્ષાની અંદર આપણે ગણી શકીશું. ત્યારબાદ આવે છે પરોપજીવી. પરોપજીવીની અંદર કે જે વ્યક્તિઓ કે જે સજીવો બીજાના ઉપર આધાર રાખે છે ખાવા પીવાની બાબતમાં, કે જે ખાવા પીવાનું પોતે બનાવી શકતા નથી, બીજાના ઉપર ડિપેન્ડ હોય છે, પરોપજીવી એને કહી શકીએ. તો તેમાં આવશે અમરવેલ, પ્લાઝ્મોડિયમ અને રેક્રુટ કૃમિ નામના જે સજીવો છે તે બધા જ સજીવો પરોપજીવી તરીકે ઓળખીએ છીએ આપણે. ત્યારબાદ આવે છે વિઘટકો. તેનો ત્રીજો પ્રકાર જે આપણે અહીંયા જોયા હતા તે વિઘટકોનો પ્રકારમાં શું છે કે જટિલ કાર્બનિક પદાર્થનું સરળ કાર્બનિક પદાર્થમાં રૂપાંતરણ કરે છે. તો વિઘટકો શું કરે? જેમ કે તમે જોયું હશે કે ઘણા સજીવો તેનો મૃતદેહ પડ્યો હોય છે, તો એ સજીવોનો બીજા અન્ય સજીવો દ્વારા તેને ખોરાક તરીકે ભક્ષણ કરવામાં આવે છે. તો એ સજીવો શું કરે છે કે એ જે માંસ પડેલું હશે, જે પણ શરીર એમાં પડેલું હશે, તે સજીવોનું એ લોકો બેક્ટેરિયા કે જીવાણુ દ્વારા એનું નાશ થતો હોય છે, તથા મૃત અવશેષોમાં પણ તેનો સમાવેશ થતો હોય છે. તો આ હતા આપણા નિવસન તંત્રના ઘટકો, અને તેના આધારે કાર્યના આધારે કયા કયા ઘટકોનો કયા પ્રકારનો સમાવેશ થાય છે તે આપણે જોયા. હવે આપણે જોઈએ કે આહાર શૃંખલા, ફૂડ ચેઇન શું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો એને પણ જોઈએ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈએ છીએ આહાર શૃંખલા અને પોષક સ્તરો. આહાર શૃંખલા એટલે કે ફૂડ ચેઇન, કે જે પણ આપણે ખાઈએ છીએ કે આપણા દ્વારા કોકના ખવડાવવામાં આવે છે. કેટલાક વનસ્પતિઓ, કેટલાક સજીવો એવા હોય છે કે જે એકબીજા ઉપર ડિપેન્ડ હોય છે ખાવાની બાબત ઉપર. તો ખોરાકની જરૂરિયાત માટે કેટલાક એકબીજા ઉપર આધાર રાખે છે. તેનાથી એક આહાર શૃંખલાનું નિર્માણ થાય છે કે એકબીજાની ઉપર આહાર આપણે ડિપેન્ડન્ટ હોઈએ. હું બનાવું તમે ખાઓ, તમે બનાવો હું ખાઉં, એટલે એકબીજાના ઉપર ડિપેન્ડિંગ હોઈએ છીએ. તો તેને લીધે એક સજીવોની શૃંખલા રચાય છે, એક આહાર શૃંખલા રચાય છે. જેમ ઘણા સજીવો એકબીજાના ઉપર ડિપેન્ડ હોય છે. કેવી રીતે? કે માની લો કે નાના સૂક્ષ્મજીવો હોય તો અમુક નાના પ્રકારના પ્રાણીઓ ખાતા હોય છે, અમુક નાના પ્રકારના પ્રાણીઓને કોઈક મોટા પ્રાણીઓ ખાતા હોય છે. તો આ રીતે એક આખી આહાર જાળ રચાયેલી હોય છે. તો એ આહાર જાળના 3 અથવા 4 ચરણ હોય છે. કેવી રીતે? તો દરેક ચરણનો તબક્કો કે કડી એક પોષક સ્તરની રચના કરે છે. એક નાનો અમથું બી કોઈ પણ નાનું અમથું ઇન્સેક્ટ હોય, મીન્સ કે કોઈ બી જીવજંતુ હશે, તો નાની અમથા કણ પણ એ ખાશે તો પણ એનું જીવન ટકાવી રાખશે. તે કણ જે પ્રાણીએ ખાધું છે, જે પણ સૂક્ષ્મજીવે ખાધું છે, તે સૂક્ષ્મજીવનું ભક્ષણ કોઈક બીજું અન્ય પ્રાણી કરશે તો તેનું જીવન ટકાવી રાખવા, એટલે કે આપણે પણ એકબીજાની સાથે સંકળાયેલા છીએ ખાવાની બાબત ઉપર, કે એકબીજાના ઉપર આધાર રાખીએ છીએ. તે રીતે ઉત્પાદકો એને પ્રથમ પોષક સ્તરમાં સમાવેશ કરવામાં આવે છે, કે જે ખોરાક બનાવે છે અથવા તો જે પણ વનસ્પતિનું ભક્ષણ કરીને પોતે જીવન નિર્વાહ કરતા હોય છે, તેવા પોષક સ્તરોમાં ઉત્પાદકોનો સમાવેશ કરવામાં આવે છે. કે જે સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ કરે છે, કે જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા જે પણ વનસ્પતિ ખોરાક બનાવશે તે ખોરાકનો તે વનસ્પતિ જ્યારે ગ્રોથ કરશે તે જ વનસ્પતિનો ઉપયોગ કોઈ બીજો અન્ય પ્રાણી તેના ખોરાક તરીકે કરવાનો છે. તો કે ઉપભોગીઓ અને અન્ય સજીવોમાંથી ઉર્જા મેળવે છે. અમુક ઉપભોગી જે હોય છે તે શું કરે છે કે અન્ય સજીવો, અન્ય વનસ્પતિ કે અન્ય પ્રાણી ઉપર ડિપેન્ડ રહીને તે પોતાનો ખોરાક મેળવી શકે છે. ત્યારબાદ આવે છે કે તૃણાહારી કે પ્રાથમિક ઉપભોગી, કે જેનો સમાવેશ દ્વિતીય પોષક સ્તરમાં થાય છે, કે જે વનસ્પતિ ખાય છે, જે ઘાસ ખાતા પ્રાણીઓ હોય છે તે બધાનો સમાવેશ દ્વિતીય પોષક સ્તરમાં તો કરીશું. નાના માંસાહારી પ્રાણી હોય કે જે નાની મોટી વસ્તુ ખાતા હોય છે તેનો સમાવેશ દ્વિતીય પોષક સ્તરમાં, તથા તૃતીય પોષક સ્તરની અંદર જે ઉચ્ચ કક્ષાના જે માંસાહારી પ્રાણીઓ હશે તેનો તૃતીય પોષક સ્તરની અંદર સમાવેશ કરવામાં આવે છે. મોટા માંસાહારી પ્રાણી તરીકે તૃતીય અને ચોથા પોષક સ્તરની અંદર પણ સમાવેશ થાય છે. તો એના દ્વારા આખી જ આહાર શૃંખલા રચાય છે. તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર જોતા હશો કે એક આહાર ઝાડની અંદર એક નાનો સાપ, એ ઉંદર, પછી ઉંદર એ નાની કીડીઓ કે મકોડા ઉપર ડિપેન્ડ હોય છે, અને સાપને અલગ અલગ બીજા પ્રાણીઓ પણ ખાતા હોય છે. તો એક આખી શૃંખલા રચાય છે કે જે એકબીજાના ઉપર ડિપેન્ડ રહીને એકબીજાના ઉપર ખોરાકનો આધાર રાખતા હોય છે. તો આ રીતે આખી ફૂડ ચેઇન, આખી જ આહાર ઝાડ રચાઈને એક નવા પોષક સ્તરનું નિર્માણ કરે છે, અને એવી જ રીતે આખી જીવસૃષ્ટિ ચાલી રહી છે. એક પણ વનસ્પતિ કે એક પણ પ્રાણીને કે એક પણ જીવજંતુને નુકસાન થાય છે તો આખી જીવસૃષ્ટિની અંદર પણ નુકસાન આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે આજે તમને ચાર્ટ જેવું દેખાય છે તે નીચલું પોષક સ્તરમાં ઉત્પાદકો,
એને ઉપરના પોષક સ્તરની અંદર આવશે પ્રથમ ઉપભોગી, એના પછી દ્વિતીય ઉપભોગી અને છેલ્લે તૃતીય કક્ષાના ઉપભોગીનો સમાવેશ થાય છે. તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે નિવસન તંત્રના અમુક ઘટકો અને આહાર શૃંખલા વિશે ભણ્યા. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આ નિવસન તંત્ર જે કે આખું જે તંત્ર બની રહ્યું છે એ નિવસન તંત્રની અંદર ઉર્જાનું પરિવહન કેવી રીતે થાય છે, ઉર્જાનું વહન કેવી રીતે થાય છે તેની વિગતે આપણે ચર્ચા કરીશું. તો હોપ સો વિડીયો તમને ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. ખૂબ ખૂબ આભાર.